નમસ્કાર સૌને, સુપ્રભા નેચર એજ્યુકેશન ચેનલમાં ફરીથી તમારી સમક્ષ હાજર છું. આજે એક અલગ જ પ્રકારના અને અજાયબ છોડની મુલાકાત કરાવું છું, જે જોયો છે તમે જાણો છો પણ એના ઉપયોગો જાણતા નથી. આજે એની ઓળખ કરાવું છું. ચાલો તૈયાર થઈ જાઓ. જુઓ આ છોડ, ઓળખો છે ને બધા? આ છે લજામણી. લજામણી જે શબ્દ છે એનો અર્થ થાય છે લજ્જા આવે છે ઘણી મને. આ છોડનું અંગ્રેજી નામ છે ટચ મી નોટ. સેન્સિટિવ પ્લાન્ટ. સંસ્કૃતમાં આને સમીપત્રા કહે છે. હિન્દીનું એનું નામ છે છુઈમુઈ. બંગાળીમાં એને લાજક કહે છે. મરાઠી નામ લાજરી છે. તેલુગુમાં અત્તાપત્તી. તમિલમાં તોટા ચિરુંગી. અને ગુજરાતી નામ તો તમે બધા જાણો જ છો, આ લજામણી. જેને અડો ને તો આમ લજાઈ જાય છે, એટલે કે શરમાઈ જાય છે. આનું બીજું નામ શર્મિલી છે. એનું બોટાનિકલ નામ છે મિમોસા પુડિકા. લજામણીનો છોડ આ રીતે પથરાય છે. આ પેરિનિયલ છોડ છે, એટલે કે સદાબહાર. આને આવા ગુલાબી રંગના ફૂલો આવે છે. આ જમીન ઉપર પથરાઈ જાય છે. જો તમે એનો નાનો છોડ વાવો ને તો આખો પથરાઈ જાય છે. જુઓ, આખી લજામણી પથરાયેલી છે. આ છોડ આખી દુનિયામાં જોવા મળે છે. આપણા ત્યાં ખાસ કરી હિમાલયમાં વધારે થાય છે અને ભારતમાં ઘણી જગ્યાએ ઉછેરાય છે. આ તમને લજામણીની ઓળખ કરાવી મેં. હવે લજામણીના શું ઉપયોગો છે એ તમને જણાવું. તમને એક વાત જણાવું, આ લજામણીના ઉપયોગો જાણીને તમે ખૂબ જ હેરાન થઈ જશો કે ખરેખર લજામણીના આવા ઉપયોગ હોય છે. પણ એક વાત જણાવી દઉં કે આના જે બધા ઉપયોગો જે છે એ તમારે યોગ્ય વૈદ્યના માર્ગદર્શન હેઠળ જ અનુસરવા, તો તમને એનાથી વધારે લાભ થશે. હું તમને એના સામાન્ય ઉપયોગો જણાવું છું માટે. જો આ લજામણી, લજામણીના કાંટા હોય છે એટલે થોડું ધ્યાન રાખો. આ લજામણી જે છે એ મુખ્યત્વે ખાંસીની દવા તરીકે આયુર્વેદમાં વપરાય છે. હું તમને એક તમને લાગશે કે અચરજ પામો એવો એક પ્રયોગાનો કહું છું કે આ લજામણી જે છે એનું મૂળ, જેને ખૂબ જ ખાંસી આવતી, ખાંસી મટતી ના હોય એવી વ્યક્તિ આ લજામણીના મૂળને દોરામાં બાંધીને ગળામાં પહેરે તો એને સમયાંતરે ભયંકરમાં ભયંકર ખાંસી મટે છે. છે ને નવાઈ પમાડે એવો આનો ઉપયોગ, પણ આ આયુર્વેદિકમાં ખૂબ જ માન્ય ગણાય છે કે લજામણીના મૂળને ગળામાં બાંધવાથી ગમે એવી ખાંસી હોય ને એ મટે છે. બીજી વાત જણાવું કે ઘણાને કાકડાની સમસ્યા હોય છે ને આપણા ત્યાં તો હવે એવું છે કે કાકડા વધે એટલે ઓપરેશન કરાવી દેવું. પણ નાના બાળકો બિચારા ઓપરેશન સહન નથી કરી શકતા. તો જે લોકોને કાકડા વધતા હોય, ટોસિલ્સ હોય, એ લોકોએ આ જે લજામણીના પાન છે આના પાનની પેસ્ટ બનાવીને ગળાની આજુબાજુ જો નિયમિત લગાવે ને તો કાકડામાં પણ રાહત થાય છે. ધીમે ધીમે કાકડા મટે છે. આ એનો બીજો ઉપયોગ છે. હવે આયુર્વેદિકમાં જે એનો ત્રીજો ઉપયોગ છે એ જણાવું છું કે ખાસ કરીને અત્યારે મહિલાઓમાં બ્રેસ્ટ કેન્સરનું પ્રમાણ વધતું જાય છે, છાતીમાં ગાંઠ વધતી જાય છે. તો આ લજામણીનું જે પાન છે એની પેસ્ટ જો તમે છાતી ઉપર લગાવો તો જેને છાતીમાં ગાંઠની સમસ્યા હોય એ દૂર થાય છે અને ધીમે ધીમે ગાંઠમાંથી રાહત મળે છે. લજામણી ખૂબ જ ઉપયોગી છે. આના વધારે ઉપયોગો જો તમને જણાવું તો જે વ્યક્તિને હરસમસા બવાસીરની તકલીફ હોય એ વ્યક્તિએ શું કરવું, તો આનું જે મૂળ છે એનો 3-4 ગ્રામ પાવડર હોય ને એ તમે દહીં સાથે જો નિયમિત સેવન કરો ને તો તમને બવાસીર હરસમસામાં લાભ થાય છે. પછી આપણા શરીર ઉપર ચરબી વધી જતાં આપણી જે ચરબી લટકવા લાગે છે, માંસ લટકવા લાગે છે, તો એ સમસ્યામાં પણ આ લજામણીના પાન ખૂબ ઉપયોગી છે.
આના પાનની પેસ્ટ બનાવીને તમે જો લટકતી ચરબી ઉપર નિયમિત મસાજ કરો ને તો તમારા જે ચરબી છે એ ધીમે ધીમે ઓગળે છે, તમારી ચામડીમાં કસાવ આવે છે, તણાવ આવે છે અને જે લટકતી ચામડીની સમસ્યા હોય છે એ ધીમે ધીમે દૂર થાય છે. ઝાડા માટે પણ લજામણી ખૂબ ઉપયોગી છે. આના પંચાંગનો ઉકાળો પીવાથી, પંચાંગ એટલે કે આખો છોડ, એનું જે પાંદડા છે, ડાળી છે, મૂળ છે, ફૂલ છે, પણ હું આ છોડ ઉખાડીશ નહીં. એ પંચાંગનો ઉકાળો તમે જો નિયમિત પીવો તો તમને ઝાડા પણ મટે છે. આના પંચાંગનો પાવડર 5 ગ્રામ લઈ નિયમિત સવારે ભૂખ્યા પેટે જો ડાયાબિટીસના દર્દીઓ સેવન કરે ને તો એમનો ડાયાબિટીસ પણ કંટ્રોલમાં રહે છે. પથરી માટે પણ આનો ઉકાળો ખૂબ જ ઉપયોગી છે. પથરીના દર્દીઓ જો આનો ઉકાળાનો વૈદ્યની સલાહ અનુસાર ઉપયોગ કરે તો એમની પથરી દૂર થાય છે. આ ઉપરાંત શરીરમાં તમને સોજો આવી ગયો હોય, ક્યાંય દુખતું હોય તો લજામણીના પાનનો લેપ કરો તો તમને એમાં પણ રાહત મળે છે. આમાં લજામણી ખૂબ જ ઉપયોગી છે. જો તમને આ મારો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, બેલ આઇકન જરૂર દબાવજો જેથી હું નેક્સ્ટ વિડીયો પોસ્ટ કરું તો તમને અવશ્ય પહોંચી જાય. આ લજામણીને તમે અવશ્યથી તમારા ઔષધીય બાગમાં, તમારા ઘર આંગણાના બગીચામાં સ્થાન આપજો. લજામણી ખૂબ જ ઉપયોગી છે. આ છુઈમુઈ છે, શર્મિલી છે, ભલે શર્મિલી રહી પણ એ તમને શરમાયા વગર મદદ કરે છે. ઓળખો આ લજામણીને.